અગત્યના સમાચાર ભરૂચથી મળી રહ્યા છે। ભરૂચમાં પણ વરસાદી માહોલ, ત્યાં પણ અનરાધાર વરસાદ, જેના કારણે અનેક વિસ્તારો અને અનેક લોકો કે જેના કારણે પ્રભાવિત થયા છે। ત્યારે ફુરજા વિસ્તારમાં વધતા પૂરના પાણી જોવા મળ્યા છે। સમગ્ર ફુરજા વિસ્તાર કે જે પૂરના પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે। હવે વિસ્તારમાં હોડી ફેરવવાની ફરજ પડી રહી છે। પાણી એટલું જોવા મળી રહ્યું છે કે હોડીની મદદ લેવામાં આવી રહી છે। ભરૂચનો ફુરજા વિસ્તાર કે જે આખો પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે। આવવા જવા માટે હવે લોકોએ હોડીનો સહારો લેવો પડી રહ્યો છે। ફુરજા વિસ્તારમાં પૂરના પાણી ફરી વળ્યા છે। સંવાદદાતા ફુરજા વિસ્તારથી અમિત ઠાકુર જોડાયા છે। અમિત, પૂર જેવી પરિસ્થિતિ ફુરજા વિસ્તારમાં, ત્યાંના દ્રશ્યો બતાવશો। લોકો હવે હોડી પર પસાર થવા માટે મજબૂર બન્યા છે। કલ્પની, બિલકુલ એવા પ્રકારનું વાતાવરણ અહીંયા છે, કારણ કે ભરૂચનો આ ફુરજા વિસ્તાર કે જ્યાં અત્યારે વાહન વ્યવહાર માટે એટલે કે આવવા જવા માટે એકમાત્ર વિકલ્પ બચ્યો છે અને તે હોડી છે। હોડી સિવાય તમે ફુરજા વિસ્તારમાં નહીં ફરી શકો। હું જ્યારે કવરેજ કરવા માટે આ વિસ્તારમાં પહોંચ્યો, વિસ્તારના રહીશોની વેદના અને સમસ્યા જાણવા માટે અહીંયા મારે પહોંચવું હતું, પરંતુ અહીંયા હોડી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી। હોડીમાં બેસીને મારે અહીંયા ફુરજા વિસ્તારમાં પહોંચવું પડ્યું છે। એટલા માટે કારણ કે મંતવ્ય ન્યૂઝના દર્શકોને ફુરજા વિસ્તારના દ્રશ્યો બતાવી શકાય। અહીંયા જે વિસ્તારના રહીશો છે, કહી શકાય કે ફસાઈ ગયા છે। નદી કાંઠે આવેલો આ વિસ્તાર છે। અહીંથી થોડે નજીક નર્મદા નદી આવેલી છે અને તેમાં જે રીતે 33 ફૂટે નર્મદા નદી પહોંચી છે અને પૂરના પાણી આવ્યા છે, એ તમામ પાણી ભરૂચમાં ફરી વળ્યા છે। એટલે ભરૂચના જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે, ફુરજા જેવા વિસ્તારોમાં સામાન્ય દિવસોમાં આ પ્રકારનું વાતાવરણ અહીંયા નથી હોતું, પરંતુ અત્યારે આપ જોઈ શકો છો લોકો તરી રહ્યા છે પાણીમાં। જે લોકોને તરતા આવડે છે તે લોકો તરી રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે ઘણા બધા લોકો, પરંતુ મોટાભાગના વિસ્તારના લોકો માટે મુસીબત બનીને આવ્યું છે આ પૂર। કારણ કે જે રીતે પૂરનું પાણી વધી રહ્યું છે, તેમ તેમ ફુરજા સહિતના ભરૂચના જેટલા પણ વિસ્તારો છે ત્યાંના રહીશોની મુશ્કેલી સતત વધી રહી છે। જેમ જેમ આપણે આગળ જઈ રહ્યા છે તેમ તેમ નર્મદા નદી કાંઠાનો વિસ્તાર છે અને સામાન્ય રીતે આ બોટ જે છે નર્મદા નદીમાં ફરતી હોય છે, પરંતુ અત્યારે ભરૂચ શહેરમાં બોટ ફેરવવાની ફરજ પડી રહી છે, કારણ કે નર્મદા નદીનું આખું એ જે પાણી છે એ હવે સીધું ભરૂચ શહેરમાં પ્રવેશવા લાગ્યું છે અને ફુરજા જેવો વિસ્તાર કે જે નર્મદા નદીને બિલકુલ કાંઠે અડીને આવેલો છે, ત્યાં લોકોના ઘર છે, લોકોના મકાનો છે, લોકોની દુકાનો છે, એ હવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે। અહીંયા આપ જોઈ શકો છો પાણી લગભગ 5-6 ફૂટ જેટલું પાણી છે અને જેટલા પણ લોકો અહીંયા રહે છે તે આ પૂરના પાણીમાં ફસાઈ ગયા છે। અહીંયા કેબિન જોઈ શકો છો, એ લગભગ આખું ડૂબી ગયું છે અને જેમ જેમ પાણી વધી રહ્યું છે તેમ તેમ લોકોની ઘર વખરી સહિતનો સામાન જે છે એ પાણીમાં ગરકાવ થઈ રહ્યો છે, નુકસાની વધતી જાય છે। હું કેમેરામેન ડીકેશને કહીશ કે મારી પાછળના એ દ્રશ્યો બતાવે। મારી બિલકુલ પાછળ નર્મદા નદી આવેલી છે, એ નદી કે જે અત્યારે ઉફાન પર છે, ગાંડી તૂર થઈ છે। 33 ફૂટ નર્મદા નદીની સપાટી પહોંચી છે અને હવે એ પાણી નર્મદા નદીનો કાંઠો વટાવીને ભરૂચ શહેરમાં પ્રવેશી રહ્યા છે। એટલે ભરૂચમાં પ્રવેશેલા પૂરના પાણી તારાજી સર્જી રહ્યા છે। નાના નાના ઝૂંપડાઓ આવેલા છે, બિલકુલ તબાહ થઈ ગયા છે, પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયા છે। કેબિનો આવેલી છે, લારી ગલ્લા દુકાનો જે છે તે પણ પાણીમાં ડૂબી ગયા છે, ગરકાવ થઈ ગયા છે। એટલે ભરૂચના લોકોની પરિસ્થિતિ વધારે દયનીય બનતી જાય છે, વધારે ચિંતાજનક બનતી જાય છે અને ફુરજા, ધોળીકુઈ, બોરભાઠા, આ તમામ એ વિસ્તારો છે ભરૂચના કે જ્યાં ફક્ત ને ફક્ત અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે। અહીંયા ઉપર એક બાળક તમે જોઈ શકો છો કે તે પણ ચિંતામાં છે, કારણ કે તેના ઘરની આસપાસ સામાન્ય દિવસોમાં આ પ્રકારનું પાણી નથી હોતું। સામાન્ય વરસાદમાં થોડો વરસાદ પડે તો પાણી ભરાય છે, પરંતુ તેને એવો ખ્યાલ નહીં હોય કે પૂરના પાણી તેના ઘર સુધી, તેના ઘરના પગથિયા સુધી પહોંચી જશે અને લોકો ફસાઈ જશે। અહીંયા જૂના ઘણા મકાનો આવેલા છે, ત્યાંના રહીશો પણ હવે અત્યારે અંદર પુરાઈ રહ્યા છે।
અંદર ફસાઈ ગયા છે અને રહીશોને ડર એ છે કે જેમ જેમ પાણી વધી રહ્યું છે તેમ તેમ આ જે વિસ્તારના રહીશો છે તેમના ઘરોમાં પાણી ઘૂસવાનું શરૂ થઈ જશે. હું કેમેરામેનને કહીશ કે ત્યાંના દ્રશ્યો થોડા બતાવે કે ત્યાં જે પાણી છે તે હવે ધીમે ધીમે લોકોના ઘરમાં પ્રવેશી રહ્યું છે. જેમ જેમ અમે આગળ વધી રહ્યા છે, અમારી બોટ જે છે, હોડી છે, આગળ વધી રહી છે, તેમ તેમ ભરૂચનો જે નદી કાંઠો છે એ નજીક આવતો જાય છે. ડીકેશને કહીશ કે થોડા વધારે દ્રશ્યો બતાવે મંતવ્ય ન્યૂઝના દર્શકોને, કારણ કે એક્સક્લુઝિવલી આ દ્રશ્યો તમે માત્ર ને માત્ર મંતવ્ય ન્યૂઝ પર જોઈ શકો છો. સામાન્ય રીતે ખુર્જા વિસ્તારના બહારના દ્રશ્યો તમામ ચેનલો પર ચાલતા હોય છે, પરંતુ મંતવ્ય ન્યૂઝ પર આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો એ નર્મદા નદીને કાંઠે બિલકુલ અડીને આવેલો આ વિસ્તાર કે જ્યાં મંતવ્ય ન્યૂઝની ટીમ અત્યારે પહોંચી છે. અમે ત્યાં પહોંચ્યા છે હોડી મારફતે તમામ જે દર્શકો છે તેમને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે ભરૂચની પરિસ્થિતિ કેટલી ભયજનક છે, કેટલી ચિંતાજનક છે. આ પાણી સતત વધી રહ્યું છે. જો 35 ફૂટે ભરૂચના નર્મદા નદીની સપાટી પહોંચી જશે તો ભરૂચમાં આનાથી પણ ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. 33 ફૂટે અત્યારે આ હાલ છે ભરૂચના, તો આપ સમજી શકો છો, આપ કલ્પના કરી શકો છો કે જો આ જળસ્તર 35 ફૂટે પહોંચશે તો કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ભરૂચમાં થઈ શકે છે. અહીંયા વહીવટી તંત્ર સાબદું છે, ખડે પગે છે. અહીંયા જે રહીશો છે થોડા ભયભીત છે, ડરેલા છે, કારણ કે ગઈકાલ રાતથી જ ભરૂચના ફુરજા સહિતના અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી પ્રવેશવાના શરૂ થઈ ગયા હતા. અને હવે જેમ જેમ નર્મદા નદીની જળ સપાટી વધી રહી છે, ઉપરવાસમાંથી પાણી સતત છોડાઈ રહ્યું છે, તે નર્મદા નદીમાં આવી રહ્યું છે, તેને કારણે ભરૂચના જે પણ નીચાણવાળા વિસ્તારો છે તે હવે પાણીમાં ધીમે ધીમે ડૂબતા જઈ રહ્યા છે, પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. આ કેટલાક કાચા મકાનો અહીંયા આવેલા છે, તેની પણ સ્થિતિ ખૂબ ચિંતાજનક છે, તે પણ પાણીમાં ગરક થઈ રહ્યા છે. એટલે અત્યારે ભરૂચ વાસીઓને જો એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં જવું હોય તો એકમાત્ર વિકલ્પ હોડી છે અને લોકો તે જ વિકલ્પનો ઉપયોગ કરીને બહાર નીકળી રહ્યા છે. ફુરજા વિસ્તારના દ્રશ્યો ખરેખર લોકો માટે ચિંતાજનક છે. અમિત, આભાર આપ જોડાયા તે બદલ. તો ભરૂચના ફુરજા વિસ્તાર કે જે અત્યારે પૂરના પાણીથી પ્રભાવિત થયો છે, સમગ્ર વિસ્તારમાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે.